હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ગુજરાતી વાનગી। આજની આપણી રેસીપી છે તંદુરસ્તી અને પાચન શક્તિ વધારે તેવી આમળાની ખાટી મીઠી ગોળીઓ એટલે કે ગટાગટ। તો આ ગટાગટ કેવી રીતે બને છે તેની સંપૂર્ણ રીત મેં આ વિડીયોમાં શેર કરી છે। તો ચાલો જોઈએ ગટાગટ બનાવવાની રેસીપી। સૌપ્રથમ આપણે આમળાને સ્ટીમ કરી લઈશું। તો સ્ટીમ કરવા માટે મેં અહીં એક ઢોકળિયું લીધું છે અને તેમાં આપણે આમળા મૂકી દઈશું અને 10 થી 15 મિનિટ માટે તેને સ્ટીમ કરીશું। આમળાને સ્ટીમ થતાં 10 થી 15 મિનિટનો સમય લાગશે, ત્યાં સુધી આપણે તેમાં એડ કરવાના એવા જરૂરી મસાલા જોઈ લઈએ। તો અહીં મેં લીધો છે ગોળ, ગંઠોળા પાવડર અને કાળા મરી, અજમો, સંચળ, સૂંઠ પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર, લીંબુ અને મીઠું। આટલી જરૂરી વસ્તુ લઈને આપણે ગટાગટ બનાવવાની શરૂઆત કરીએ। પંદર મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ચેક કરીએ કે આમળા બફાઈ ગયા છે કે નહીં। તો એક સળીની મદદથી આપણે ચેક કરીશું। આપણા આમળા કમ્પ્લીટ બફાઈને રેડી થઈ ગયા છે। હવે આ આમળાને આપણે પેશીઓ લઈને તેના ઠળિયા દૂર કરવાના છે। આમળા બફાયા પછી ઠળિયા સરળતાથી દૂર થઈ જાય છે। તો આ રીતે બધા જ ઠળિયા આપણે દૂર કરીને આમળાની એક પેસ્ટ રેડી કરવાની છે। તો મિક્સર જારમાં મેં આ બધી જ પેશીઓ લઈ લીધી છે। આ આમળાની હવે એક સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈશું। તો પેસ્ટ રેડી થઈ ગઈ છે। નેક્સ્ટ સ્ટેપમાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આમળાનો જેટલો પલ્પ નીકળ્યો છે તેટલો જ ગોળ લેવાનો છે। તો સૌપ્રથમ આપણે પેનમાં લઈ લઈશું આમળાની આ પેસ્ટ। આમળાની આ પેસ્ટને મીડિયમ ટુ લો ફ્લેમમાં આપણે 5 મિનિટ સુધી શેકવાની છે। તો આ રીતે તેને સતત હલાવતા રહીશું। આમળાની આ પેસ્ટ શેકાતા 5 મિનિટનો સમય લાગ્યો છે અને આપણી આ પેસ્ટ કમ્પ્લીટ શેકાઈને તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું। ગોળને આમળાની પેસ્ટ સાથે મિક્સ થતાં 2 થી 3 મિનિટનો સમય લાગ્યો છે। હવે આપણે તેમાં એડ કરીશું અજમો, ધાણા જીરું પાવડર, સંચળ, હિંગ, સૂંઠ પાવડર। આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ। અહીં આપણે અડધા મસાલા એડ કરી દીધા છે અને બાકીના અડધા મસાલા હવે એડ કરીશું।
હવે આપણે એડ કરીશું ગંઠોળા પાવડર અને કારા મરી પાવડર અને અડધા લીંબુનો રસ એડ કરીશું, કારણ કે આપણે ગોળ એડ કર્યો છે તો ખટાશ પણ જરૂરી છે. અને આમળામાં ખટાશ હોવાથી અહીં મેં અડધું જ લીંબુ યુઝ કર્યું છે. હવે ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે બધા જ મસાલા એડ કર્યા છે, પણ મીઠું એડ કર્યું નથી, કારણ કે મીઠું એડ કરવાથી પાણી છૂટે છે, તો મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું. ત્રણ થી 4 મિનિટમાં બધા જ મસાલા આ પેસ્ટ સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એડ કરી દઈશું મીઠું. તો અડધી ચમચી જેટલું મેં અહીં મીઠું યુઝ કર્યું છે. હવે ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો આ પેસ્ટ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. આમળાની પેસ્ટ ઠંડી થઈ ગયા પછી તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને બોરું ખાંડથી કોટ કરી લેવાની છે. તો આ રીતે હાથમાં બોરું ખાંડ સ્પ્રેડ કરીને નાની નાની ગોળીઓ બનાવી લઈશું. આમળાની આ ગોળીઓ 1 થી 2 મહિના સુધી તમે યુઝ કરી શકો છો. તો આ રીતે બધી જ ગોળીઓને બોરું ખાંડથી કવર કરીને આપણે સ્ટોર કરી દઈશું. પાચન શક્તિને ભૂખ વધારવા માટે આ ગોળીઓ બહુ જ ઉપયોગી છે. તો તમે આ રેસીપી બનાવવાની એકવાર જરૂરથી ટ્રાય કરજો. પોષક તત્વોથી ભરપૂર તેવી આમળાની આ ખાટી મીઠી ગોળીઓ બનીને હવે તૈયાર છે. Thanks for watching my video. Thank you.